કેમ છો મિત્રો? આપણે લાસ્ટ લેક્ચરમાં અભ્યાસ કરતા હતા લિંગી પ્રજનન, આપણે વાત કરતા હતા સજીવોમાં પ્રજનન, અને સજીવોના પ્રજનનની અંદર આપણે લિંગી પ્રજનન છે એની શરૂઆત કરી હતી. અલિંગી પ્રજનન છે એ આપણે ઓલરેડી ભણી ગયા હતા. લિંગી પ્રજનનની અંદર આપણે લાસ્ટ લેક્ચરમાં શરૂઆત થઈ ત્યારે વાત કરતા હતા કે પ્રાણીઓ હોય કે સજીવો હોય એના જીવનની અંદર સમગ્ર જીવનકાળ દરમિયાન પ્રજનન કરતા નથી. એક સમય આવે છે કે જ્યારે એ પ્રજનન કરવાની શરૂઆત કરે, જેને આપણે પુખ્તતા તરીકે ઓળખીએ છીએ. અને આ પુખ્તતાના સમયગાળા છે એ પહેલાંનો જે સમય હોય એને આપણે કીધું હતું જુવેનાઇલ તબક્કો, જેને આપણે વનસ્પતિમાં વાનસ્પતિક તબક્કા તરીકે ઓળખતા હતા. લિંગી પ્રજનનની જો શરૂઆત કરીએ તો વનસ્પતિની અંદર પુષ્પ આવવાની શરૂઆત થાય એ અવસ્થા છે એને આપણે લિંગી પ્રજનન તબક્કા તરીકે નિર્ધારિત કરતા હતા. એની અંદર આપણે ભણ્યા હતા કે અમુક વનસ્પતિ છે એમાં પુષ્પ આવવાનો સમયગાળો છે એ અલગ અલગ હોય છે. ફોર એક્ઝામ્પલ તરીકે ચોખા અને ઘઉંની વાત થાય તો 3 મહિને પુષ્પ આવે છે. આંબો હોય તો એની અંદર આપણને 3 થી 6 વર્ષે પુષ્પ છે એનું સર્જન જોવા મળે છે. જ્યારે આપણે વાત કરીએ નાળિયેરી 7 વર્ષે પુષ્પ નિર્માણ કરે છે. એની અંદર આપણે 2 એક્ઝામ્પલ ભણ્યા છે. એક એક્ઝામ્પલ ભણ્યા હતા વાંસનું કે જેનું જીવનચક્ર છે એ 50 થી 100 વર્ષ સુધીનું હોય અને એના જીવનમાં એક જ વખત પુષ્પ નિર્માણ કરે છે. વાંસ છે ને એમાં દર 21 વર્ષે પુષ્પ આવે, 21 થી 22 વર્ષે પુષ્પ આવે. જ્યારે આપણે વાત કરીએ છીએ નીલ કુરંજિત એટલે કે સ્ટ્રોબિલન્થસ કુંથિયાના નામની વનસ્પતિ કે જેની અંદર દર 12 વર્ષે પુષ્પ છે એનું નિર્માણ આપણને જોવા મળે છે. આગળ ત્યાર પછીની આપણે શરૂઆત કરીએ તો દરેક વનસ્પતિ કે દરેક સજીવ હોય છે શું આ બધા જ છે એની અંદર આપણને સમગ્ર જીવનકાળ દરમિયાન ઈંડા છે એ મૂકે છે અથવા તો સમગ્ર કાળ દરમિયાન પ્રજનન છે એ જોવા મળે છે. ફોર એક્ઝામ્પલ તરીકે આપણે વાત કરીએ તો શું દરેક પક્ષીઓ સમગ્ર જીવનકાળ દરમિયાન ઈંડા મૂકે છે? તો તરત જ લાઈટ થઈ કે ના, એવું પોસિબલ નથી. કેમ કે દરેકે દરેક સજીવ, ફોર એક્ઝામ્પલ તરીકે અહીંયા બર્ડની વાત કરીએ તો એ સમગ્ર જીવનકાળ દરમિયાન ઈંડા મૂકતા નથી. તો જો એને ઈંડા નથી મૂકતા તો એને કેવા કહેવાય? તો કે એક સિઝનમાં મૂકે છે. પર્ટિક્યુલર સિઝન હોય જેને આપણે બ્રિડિંગ સિઝન લઈએ છીએ તો એ બ્રિડિંગ સિઝનમાં જ ઈંડા મૂકે છે. તો એને ઋતુકીય ચક્ર કેવું હોય તો કહી શકાય. તો આ બધા જ સજીવો છે એ ઋતુકીય ચક્રને ફોલો કરે છે. એક સ્પેસિફિક ઋતુ હોય, સ્પેસિફિક સિઝન આવે ત્યારે જ આ પ્રજનન કરે. એટલે આમાં આપણને ઋતુકીય પ્રજનન છે એની ઘટના જોવા મળે. ઋતુકીય ચક્ર, તો ઋતુકીય ચક્ર એટલે કોઈ સ્પેસિફિક સિઝનની અંદર એટલે કે નક્કી સમયગાળામાં, સ્પેસિફિક સમયગાળામાં જો એ પ્રજનન કરે એટલે કે નિશ્ચિત સમયગાળામાં નિશ્ચિત સમયગાળા દરમિયાન જ પ્રજનન કરે. એક્ઝામ્પલ તરીકે આપણે વાત કરતા હતા લાસ્ટ લેક્ચરની અંદર કે ડોગ છે એ સ્પેસિફિક સિઝનમાં બ્રિડિંગ કરે છે. વાત કરીએ આપણે જો મોર છે એ સ્પેસિફિક સિઝનમાં પ્રજનન કરે, ઓકે. તો મરઘી છે એ તો આજીવન પ્રજનન કરે છે, મરઘી છે એ આજીવન ઈંડા આપે છે. તો એ કેવી રીતે શક્ય છે? આપણે એક્ઝામ્પલ લઈએ કે મરઘી છે એ સમગ્ર જીવનકાળ દરમિયાન પ્રજનન કરે છે. મરઘી સમગ્ર જીવનકાળ દરમિયાન ઈંડા આપે છે. આવું કઈ રીતે બને? તો કે મરઘી છે ને એ જ્યાં રહેતી હોય એ વિસ્તારનું ટેમ્પરેચર છે એ મેન્ટેન કરવામાં આવે, ટેમ્પરેચર ઉપર ઈંડા આપે છે એની અસર થાય છે. સેકન્ડ થિંગની અંદર કાઉન્ટ કરો તો મરઘી છે ને વધારે પ્રોટીનવાળો ખોરાક આપવામાં આવે. આ બધી જ વસ્તુ છે એના આધારે મરઘી છે એની સાયકલની અંદર દર 23 કલાકે, મરઘી છે એક ઈંડું દર 23 કલાકે આપે છે. તો એવી રીતે એની સાયકલ છે એને સ્ટેબિલિટી ફોર્મમાં આપણે ડેવલપ કરેલી છે. તો એનો ઉપયોગ આપણે શેના માટે કરીએ? તો આપણે આપણા સ્વાર્થ માટે કરીએ છીએ. ઈંડા છે એનો ખોરાક તરીકે ઘણા લોકો યુઝ કરતા હોય છે તો એના માટે આપણે એનો ઉપયોગ છે એ કરી શકીએ છીએ. ત્યાર પછીના ફોર્મમાં વાત કરીએ તો બધા જ સજીવો છે એની અંદર આપણે વાત કરીએ તો દરેકે દરેક સજીવમાં જે ઈંડા મૂકે છે એ માનવ કલ્યાણ અર્થે ઉપયોગમાં નથી લેતા. ઘણા છે એ પ્રજનન કરી નવી સંતતિ ઉત્પન્ન કરવા લઈએ છે. જ્યારે અહીંયા આપણે મરઘીની વાત કરી તો જેનો ઉપયોગ આપણે માનવ કલ્યાણ અર્થે કરીએ છીએ. માનવ કલ્યાણ અર્થે એટલે આપણી જરૂરિયાત છે એને સંતોષવા માટે આપણે ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી આપણે ઋતુકીય ઋતુચક્રની જો વાત કરીએ તો ઋતુકીય ઋતુચક્ર કોને કહેવાય?
ऋतुकीय ऋतुचक्र स्पेसिफिक निश्चित समयगाड़ा दरमियान ज जो सजीव छे एमा ऋतुचक्रनी शुरुआत थाय मासिक चक्रनी शुरुआत थाय तो एने ऋतुकीय ऋतुचक्र कहेवामां आवे छे। तो के निश्चित समय दरमियान ज ऋतुचक्रनी शुरुआत थाय दरमियान ज ऋतुचक्र जोवा मळे ऋतुचक्र के मासिक चक्र सॉरी ऋतुचक्र जोवा मासिक चक्र नहीं कही शकात ऋतुचक्र जोवा मळे। एक्जाम्पल ऋतुचक्रनी अंदर आपणे लखवू होय तो लखी शकाय छे ऋतुचक्रीय एक्जाम्पल नी अंदर लखवू होय तो आपणे लखाय वाघ छे सिंह छे त्यार पछी एवा एनिमल के जे जंगल नी अंदर रहे छे हरण लखवा होय तो एनी अंदर लखी शकाय छे। आ बधा ज एवा एनिमल के जे मोस्टली जंगल में रहता होय छे जे बधा ऋतुकीय ऋतुचक्र छे ने फॉलो करे छे। त्यार पछी आवे छे मासिक ऋतुचक्रवाळा के जेमा मेन्स्युरेशन साइकल छे ई मंथली होय तो जेने आपणे कहीए छीए मासिक ऋतुचक्र। आ प्राणीओ छे एना समग्र जीवन काळ दरमियान छे ई प्रजनन नथी करता ई स्पेसिफिक सीजन में ज ब्रीडिंग करे छे। एना एक्जाम्पल नी अंदर डॉग लखवू होय तो लखी शकाय छे त्यार पछी बिलाड़ी लखवी होय तो लखी शकाय छे राइट। आगळ आपणे वात करीए तो मासिक ऋतुचक्र में आवा सजीवों में ऋतुचक्र मंथली होय એટલે કે દર મહિને આની અંદર છે એ અંડકોષ છે એનું નિર્માણ થાય। એક્ઝામ્પલની અંદર જો આપણે ચર્ચા કરીએ તો મનુષ્ય એનાથી બેસ્ટ એક્ઝામ્પલ લખવા જઈએ તો પ્રાઇમેટ્સ પ્રાઇમેટ્સની અંદર બધા જ મોસ્ટલી છે વાનરનો સમાવેશ આપણે કરીએ છીએ જેની અંદર વાનર એપ મનુષ્ય આ બધા જ છે ને આપણે લઈ લઈએ છીએ। તો જે मासिक ऋतुचक्र धरावे छे अने जेमां दर मंथ आपणे मेन्स्युरेशन साइकल जोवा मळे तो आ समग्र जीवन काळ दरमियान एमां कोई स्पेसिफिक सीजन नथी शियाळो उनाळो चोमासुं आ सीजन में प्रजनन करे आखी जिंदगी छे एटले मीन्स के एनी मेच्योरिटी थी लई अने वृद्धावस्था सुधी पहोंचे समग्र गाळ दरमियान प्रजनन करी शके छे माटे तेने सतत संवर्धको कहेवाय કહેવા કીધા છે સતત સંવર્ધકો કે સતત પ્રજનનની પ્રક્રિયા કરવા માટે સક્ષમ છે। જો આગળ આપણે વાત કરીએ તો બધા જ સજીવો છે એ આટલું લાંબુ છે એ સર્વાઈવ કરી શકે છે તો કે બધા જ સજીવો છે એ આટલું લાંબુ છે એ સર્વાઈવ નથી કરતા દરેક સજીવ છે એની ઉંમર છે એ ફિક્સ હોય તો કે ના દરેક સજીવની ઉંમર પણ ફિક્સ હોતી નથી તો આ બધા જ સજીવો છે એમાં વૃદ્ધત્વ ક્યારે કહી શકાય તો જ્યારે જયા પચયની પ્રક્રિયા ધીમી પડે। વૃદ્ધત્વની વ્યાખ્યા આપણે લખવા જઈએ તો વૃદ્ધત્વ કોને કહેવામાં આવે છે તો વૃદ્ધત્વમાં કહે છે કે જયા પચયની પ્રક્રિયા ધીમી પડે વૃદ્ધત્વમાં જયા પચયની પ્રક્રિયા ધીમી પડે સાથે સાથે પ્રજનન ક્ષમતા ગુમાવે પ્રજનનની ક્ષમતા ગુમાવે તો એને આપણે વૃદ્ધત્વ સાથે સરખાવવું હોય તો સરખાવી શકાય કે હવે એની અંદર ફલન કરવાની ક્ષમતા નથી અને વૃદ્ધત્વ છે એ આગળ ધીમે ધીમે મૃત્યુ તરફ દોરી જાય છે કે જે ધીમે ધીમે તેને મૃત્યુ તરફ દોરી જાય છે કે જે આગળ મૃત્યુ તરફ દોરી જાય છે। આવા સજીવો છે એની અંદર પછી આગળ આપણને મૃત્યુ છે એનો સમયગાળો ઝડપથી જોવા મળે। વનસ્પતિ અને પ્રાણીની અંદર વાત કરીએ તો મેઇનલી આપણને ત્રણ તબક્કા જોવા મળે છે ફલનની અંદર સજીવો છે એમાં પ્રજનનમાં ત્રણ તબક્કા થાય અને ત્રણે ત્રણ તબક્કાની આપણે વાત કરીએ તો પૂર્વ ફલન ઘટના ફલન ઘટના અને પશ્ચ ફલન ઘટના એટલે કે સજીવો છે એની અંદર આપણને પુખ્તતા જોવા મળે પુખ્તતાની પહેલાં જુવેનાઇલ તબક્કા અને પછી એવી વૃદ્ધત્વ તબક્કા તો આ ત્રણે ત્રણ જુવેનાઇલ પરિપક્વ અથવા તો પુખ્તતા અને ત્યાર પછી વૃદ્ધત્વ ત્રણે ત્રણ અવસ્થા છે એની અંદર તમને સંક્રાંતિ જોવા મળે અને આ સંક્રાંતિ અથવા તો જે સંયુગમન જોવા મળે છે રિલેશન જોવા મળે છે એના માટે અંતઃસ્ત્રાવો જવાબદાર છે। ફોર એક્ઝામ્પલ તરીકે હ્યુમનની જો વાત કરીએ તો આપણા શરીરની અંદર જ્યારે આપણે નાના હોય ત્યારે
બધા જ અંતઃસ્ત્રાવો નિર્માણ થતા નથી. ફોર એક્ઝામ્પલ તરીકે મેલ બોડી હોય તો એની અંદર ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ છે અને એટલો બધો સ્ત્રાવ થતો નથી. ફિમેલ બોડીની અંદર ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ છે એ પણ એટલી હદે થતો નથી. પુખ્તતા એનો સ્ત્રાવ છે એ વધે છે. જ્યારે મેચ્યોરિટીએ પહોંચે ત્યારે એના સ્ત્રાવમાં આપણને ફેરફાર જોવા મળે. તો આ અંતઃસ્ત્રાવોના આધારે નિયંત્રિત થાય છે એવું કેવું હોય તો કહી શકાય છે. આગળ જો આપણે લઈએ તો અમુક છે એમાં ચોક્કસ પર્યાવરણીય પરિસ્થિતિ છે એ પણ આંતરક્રિયા કરે. પર્યાવરણીય પરિસ્થિતિ કેવી છે એ પણ એની સાથે સંકળાયેલી છે. તો ઘણી વખત ચોક્કસ પર્યાવરણીય પરિસ્થિતિ છે એની વચ્ચેની આંતરક્રિયા પણ પ્રજનનની પ્રક્રિયા છે એને નિયંત્રિત કરે છે. વાતાવરણમાં ફેરફાર આવે એના આધારે પણ પ્રજનન છે એમાં ફેરફાર જોવા મળે. એમાં લિંગ નિશ્ચયન છે એ એક ટોપિક આપણે આગળ ભણશું ત્યારે આપણને ખ્યાલ આવશે કે એટમોસ્ફિયરિક વાતાવરણ છે એની અંદર જે ચેન્જીસ આવે છે ગરમી કે ઠંડી એના આધારે પણ મેલ ચાઇલ્ડ કે ફિમેલ ચાઇલ્ડ ડેવલપ થાય એ નક્કી કરવું હોય તો કરી શકાય છે. તો એટમોસ્ફિયરિક ફેરફાર પણ એની અંદર કહી શકાય. લિંગી પ્રજનનની અંદર અમુક મહત્વની ઘટના થાય છે જો એની આપણે ચર્ચા કરીએ તો કઈ કઈ લિંગી પ્રજનનમાં થતી ઘટના છે એ લઈએ આપણે. લિંગી પ્રજનનમાં થતી મહત્વની ઘટનાઓ લિંગી પ્રજનન છે એની અંદર મુખ્યત્વે ત્રણ ઘટના છે એ મહત્વની છે. આ ત્રણે ત્રણ ઘટના કઈ છે જો એની આપણે વાત કરીએ તો સૌ પ્રથમ આવે જન્યુનું નિર્માણ. બીજી ઘટનાની જો આપણે વાત કરીએ તો આવે જન્યુનું વહન. આ બે છે આ પૂર્વફલન ઘટના છે. આ બે શેમાં આવે છે પૂર્વફલન ઘટનાની અંદર. એટલે આ પેટા ઘટના કેવી હોય તો કહી શકાય. સેકન્ડ ઘટનાની જો આપણે વાત કરીએ તો ત્યાર પછી આવે છે ફલન જેમાં જન્યુનું જોડાણ થતું જોવા મળે. અને ત્યાર પછી આપણે વાત કરીએ તો પશ્ચફલન ઘટના ત્રીજા નંબરે આવશે. પશ્ચફલન ઘટના તો પૂર્વફલન, ફલન અને પશ્ચફલન. પૂર્વફલનની અંદર બે વસ્તુ જન્યુનું નિર્માણ અને જન્યુનું વહન. તો આગળ જો આપણે વાત કરીએ તો દરેક સજીવ છે એ પુખ્તતાએ પહોંચે ત્યાર પછી એની અંદર આપણને લિંગી પ્રજનન છે એની અંદર આ ઘટના જોવા મળે છે. અને આ ઘટના છે એને આપણે સળંગ પ્રક્રિયા છે આખે આખી એને આપણે આપણી માહિતી ખાતર આપણે ત્રણ તબક્કામાં વહેંચેલી છે. પહેલી જો આપણે શરૂઆતની વાત કરીએ તો સૌ પ્રથમ આવે છે પૂર્વફલન ઘટના. આ બધી જ ઘટના છે એની અંદર પ્રાણીઓ છે એ લગભગ સમાનપણું દર્શાવે છે. બધા જ પ્રાણીઓ છે એની અંદર આ બધી જ ઘટના છે લગભગ લિંગી પ્રજનન થાય છે એટલે સમાન છે. ફોર એક્ઝામ્પલ તરીકે આપણે વાત કરીએ તો પૂર્વફલન તો બધા જ પ્રાણીઓની અંદર પૂર્વફલન ઘટના થાય. પૂર્વફલનમાં પહેલાં જ જન્યુનું નિર્માણ થાય. જન્યુ હંમેશા એકકીય હોય. જન્યુ છે એટલે કે નર જન્યુ અને માદા જન્યુ. જન્યુનું નિર્માણ થયું ત્યાર પછી જન્યુનું વહન થાય. નર જન્યુનું ટ્રાન્સફર થાય અને માદા જન્યુ સુધી પહોંચે એ પ્રક્રિયાને આપણે કહીએ છીએ જન્યુનું વહન. ત્યાર પછી બે જન્યુ છે એનું જોડાણ થાય. નર જન્યુ અને માદા જન્યુનું જોડાણ થાય. યુગ્મનજ અથવા તો ફલિતાંડ છે એનું નિર્માણ થાય જેને આપણે ફલન તરીકે ઓળખીએ છીએ. અને લાસ્ટમાં યુગ્મનજ બહેનું ત્યાર પછી ભ્રૂણનું નિર્માણ થાય એ બધી જ ઘટના છે એને આપણે પશ્ચફલનમાં ઇન્ક્લુડ કરીએ છીએ. તો ત્રણ ઘટના છે એની આપણે ચર્ચા કરીએ. ફર્સ્ટ ઓફ ઓલ આપણે વાત કરીએ તો જન્યુ જનન. પહેલી જે ઘટના છે એનો આપણે અભ્યાસ કરવો છે એને આપણે કહેશું જન્યુ જનન. જન્યુજનન છે એ હકીકતે છે એ પૂર્વફલનનો એક પેટા પ્રકાર છે એવું કહી શકાય. એટલે ફરીથી આપણે લખીએ તો પૂર્વફલન ઘટના પૂર્વફલન ઘટનાની અંદર ફલન પહેલાં ફલન કરવા માટે બે જન્યુના નિર્માણની જરૂર છે અને જન્યુ બનાવવાની આપણે વાત કરીએ તો એને આપણે પૂર્વફલન કહીએ છીએ. તો ફલન પહેલાં જે ઘટના થાય એને આપણે પૂર્વફલનમાં લઈએ છીએ. એની અંદર પહેલું છે જન્યુ નિર્માણ. પહેલી ઘટના છે એનું નામ છે જન્યુ નિર્માણ.
દરેકે દરેક સજીવ છે એની અંદર જો જન્યુના નિર્માણની આપણે વાત કરીએ તો દરેક સજીવમાં જન્યુ છે એ સમાન નથી. જન્યુ છે એનું નિર્માણ છે એ કેવી રીતે થાય, તો કે જન્યુનું નિર્માણ છે એ સજીવો ઉપર ડિપેન્ડ કરે. અમુક સજીવો છે એ સમ વિભાજન દ્વારા જન્યુનું નિર્માણ કરે છે, તો અમુક સજીવો છે એ અર્ધીકરણ દ્વારા જન્યુનું નિર્માણ કરે. ફોર એક્ઝામ્પલ તરીકે આપણે વાત કરીએ તો નિમ્ન કક્ષાની વનસ્પતિ છે, લીલ છે, ફૂગ છે, દ્વિઅંગી છે, આ બધા જે છે એ સમ વિભાજન દ્વારા જન્યુનું નિર્માણ કરશે. જ્યારે ઉચ્ચ કક્ષાના પ્રાણીઓની વાત કરીએ, અને જો આપણે વાત કરીએ તો ઉચ્ચ કક્ષાની વનસ્પતિ છે અર્ધીકરણ દ્વારા જન્યુનું નિર્માણ કરશે. લખી નાખીએ આપણે અહીંયા, સમ વિભાજન દ્વારા અમુક સજીવોમાં જન્યુનું નિર્માણ થાય, સમ વિભાજન દ્વારા જન્યુનું નિર્માણ. શેમાં જોવા મળશે? તો કે લીલ, ફૂગ, દ્વિઅંગી, આ બધા જ સજીવો છે એમાં સમ વિભાજન દ્વારા જન્યુનું નિર્માણ થાય. અર્ધીકરણ દ્વારા જો જન્યુના નિર્માણની આપણે ચર્ચા કરીએ તો એમાં ઉચ્ચ કક્ષાના પ્રાણીઓ અર્ધીકરણ દ્વારા જન્યુનું નિર્માણ, જેમાં તમે લઈ શકો છો અનાવૃત બીજધારી વનસ્પતિ, ત્યાર પછી એની અંદર લઈ શકાય છે આવૃત બીજધારી વનસ્પતિ, ત્યાર પછી આની અંદર સમાવેશ થાય છે બધા જ ઉચ્ચ કક્ષાના સજીવો, બધા જ ઉચ્ચ કક્ષાના સજીવો, જેમાં પ્રાણીઓની વાત પણ કરી શકાય. તો ઉચ્ચ કક્ષાના પ્રાણીઓ છે, સજીવો છે, એનો સમાવેશ આપણે અર્ધીકરણની અંદર કરીએ. જે સજીવનો દેહ દ્વિકીય હોય એ અર્ધીકરણ દ્વારા જન્યુનું નિર્માણ કરે. જે સજીવનો દેહ એકકીય હોય એ સમ વિભાજન દ્વારા જન્યુનું નિર્માણ કરે. હવે જો આગળ વાત કરીએ તો જન્યુ છે એના પ્રકારના આધારે, જન્યુ તો નિર્માણ પામી ગયા ત્યાં સુધી આપણે ચર્ચા કરી, પણ આ જન્યુ છે એના પ્રકારના આધારે, કે ભાઈ જન્યુ છે એ દેખાવમાં કેવા છે એના આધારે ફર્ધર એને બે કેટેગરી છે એની અંદર આપણે ડિવાઈડ કરીએ છીએ. પહેલા છે સમજન્યુ અને બીજા છે વિષમ જન્યુ. જન્યુ નિર્માણની અંદર દરેક જન્યુ છે એમાં જો સ્પેસિફાઈ કરીએ આપણે તો સમજન્યુ વાત કરીએ, સમજન્યુ જન્યુ છે એ દેખાવમાં સમાન હોય, એટલે કે નર જન્યુ અને માદા જન્યુ જો બાહ્યાકાર રીતે સમાન હોય, તો તેને સમજન્યુ કહે છે, તો તેને સમજન્યુ કહે છે. એટલે કે દેખાવમાં સમાન છે પણ ફિઝિયોલોજીકલી જો તમે વાત કરો તો દેહ ધાર્મિક રીતે સમાન નથી, માત્ર બાહ્યાકાર રીતે સમાન છે. ફોર એક્ઝામ્પલ તરીકે આપણે લઈએ તો અહીંયા મારી પાસે એક જન્યુ છે, આ બીજો જન્યુ છે, આ લીલના જન્યુ છે. હવે બેની સાઇઝ આપણે ઓલમોસ્ટ જોઈએ તો ઇક્વલ છે, તો આ જન્યુ નર છે કે આ જન્યુ નર છે એ કહી શકાય નહીં. તો આવા જન્યુ છે એને આપણે સમજન્યુ તરીકે લેવા હોય તો લઈ શકીએ છીએ. તો આના એક્ઝામ્પલની અંદર આપણે લખવું હોય તો લખી શકાય કેલેમિડોમોનાસ. એક્ઝામ્પલમાં શું લખી શકાય? કેલેમિડોમોનાસ, કે એની અંદર આપણને સમજન્યુ જોવા મળે. જન્યુ છે એ મોટા ભાગે છે એ ચલિત હોય અથવા તો અચલિત હોય. હવે ચલિત અને અચલિત કોને કહી શકાય? તો જો એની પાસે કશા હોય તો એને ચલિત જન્યુ કહેવાય, જો કશા ન હોય તો અચલિત જન્યુ તરીકે ઓળખી શકાય છે. ત્યાર પછી આપણે બીજી વાત કરીએ તો સમજન્યુ પછી આવે છે વિષમજન્યુ. ત્યાર પછી આવશે વિષમજન્યુ. વિષમજન્યુની જો આપણે ચર્ચા કરીએ તો વિષમજન્યુની અંદર નરજન્યુ છે એ આકારમાં નાના, નરજન્યુ આકારમાં નાના, જ્યારે માદા જન્યુ આકારમાં મોટા હોય. તો તેને વિષમજન્યુ કહેવામાં આવે છે. તો તેને વિષમજન્યુ કહે છે.
વિષમજન્યુની અંદર જો આપણે ચર્ચા કરીએ તો ઉચ્ચ કક્ષાના સજીવો ખાસ કરીને આપણે વાત કરીએ તો મનુષ્ય છે એ વિષમજન્યુના એક્ઝામ્પલની અંદર લઈ શકાય, ત્યાર પછી ગાય ભેંસ છે એને વિષમજન્યુના એક્ઝામ્પલની અંદર લઈ શકાય, ત્યાર પછી વનસ્પતિમાં વાત કરો તો વનસ્પતિની અંદર આપણે ચર્ચા કરીએ તો ઉચ્ચ કક્ષાની જેટલી પણ વનસ્પતિ છે, લીમડો છે, ગુલાબ છે, પીપળો છે, આ બધા જે છે એ વિષમજન્યુના એક્ઝામ્પલ છે. તો અહીંયા આપણે વિષમજન્યુની વાત કરીએ છીએ જેમાં નરજન્યુ ચલિત હોય, જેમાં નરજન્યુ ચલિત હોય છે. આ અંડજન્યુની અંદર પણ લખી શકાય કે અંડજન્યુ હોય એની અંદર નરજન્યુ ચલિત અને માદાજન્યુ છે એ સાઇઝમાં મોટા અને અચલિત હોય. નરજન્યુ ચલિત હોય અને માદાજન્યુ મોટા અને ઢીલા હોય, એક વખત પૂછાયેલો એમસીક્યુ છે કે નીચેનામાંથી કોણ મોટા અને ઢીલા હોય છે, નરજન્યુ કે માદાજન્યુ? તો મોટા અને ઢીલા હોય છે માદાજન્યુ અને એ જનરલી અચલ હોય છે, એની અંદર ચલિતતાનો ગુણધર્મ જોવા મળતો નથી. એક્ઝામ્પલની અંદર લખી શકાય શુક્રકોષ. એક્ઝામ્પલ જો આપણે પ્લાન્ટમાં વાત કરીએ તો નરજન્યુનું એક્ઝામ્પલ આવશે શુક્રકોષ. માદાજન્યુમાં અંડકોષ, માદાજન્યુમાં અંડકોષ. જો કેટેગરીની આપણે વાત કરીએ ઉપર જેમ એક્ઝામ્પલ લખ્યું એ પ્રમાણે, તો આને એક્ઝામ્પલની અંદર લખી શકાય છે મનુષ્ય. એક્ઝામ્પલ મનુષ્ય, ઉચ્ચ કક્ષાના પ્રાણીઓ, ત્યાર પછી આની અંદર લખી શકાય વનસ્પતિ. વનસ્પતિની અંદર ખાસ કરીને આપણે લખીએ તો સપુષ્પી વનસ્પતિ, સપુષ્પી વનસ્પતિ. આખી કેટેગરી જ લખી દીધી છે જેના એક્ઝામ્પલની અંદર તમે લીમડો, પીપળો, ગુલાબ કોઈ પણ લખવો હોય તો લખી શકો છો. તો આ બધા જ છે એમાં આપણને વિષમજન્યુ જોવા મળે છે. ત્યાર પછી જો આપણે વાત કરીએ તો સજીવો છે એની અંદર આપણને જાતીયતા જોવા મળે. જાતીયતા એટલે શું? તો કે બધા જ સજીવો છે એની અંદર જે જન્યુનું નિર્માણ થાય છે એક જ જાતિના સજીવો વચ્ચે થાય કે અલગ અલગ જાતિના સજીવો વચ્ચે થાય? તો જાતીયતાની આપણે વાત કરીએ તો કોઈ કોઈ વનસ્પતિ છે એમાં એક જ વનસ્પતિ વચ્ચે પણ ફલન થતું જોવા મળે. લઈએ આપણે નેક્સ્ટ ટોપિક જેને આપણે કહીએ છીએ જાતીયતા. સજીવોમાં જાતીયતા, જાતીયતા એટલે કે કાં તો મેલ પ્લાન્ટ હોય અથવા તો ફિમેલ પ્લાન્ટ હોય. ક્યારેક ક્યારેક એવું પણ બને છે કે મેલ પ્લાન્ટ અને ફિમેલ પ્લાન્ટ બે એક જ સાથે, એટલે કે મેલ પ્લાન્ટ અને ફિમેલ પ્લાન્ટ છે એમાં નર અને માદા પુષ્પ છે એ બે એક જ વનસ્પતિ ઉપર આવેલા હોય, એવું પણ બને. ક્યારેક ક્યારેક ઉભયલિંગી પુષ્પ પણ બને, ક્યારેક બે અલગ અલગ હોય. તો જેને આપણે એકસદની અને દ્વિસદની તરીકે ઓળખીએ છીએ. જાતીયતામાં બે વસ્તુ છે, એક છે એકસદની અને બીજું છે દ્વિસદની વનસ્પતિ. એકસદની વનસ્પતિ અને દ્વિસદની વનસ્પતિ. એકસદની વનસ્પતિ જો આપણે પ્રાણીઓની અંદર આપણે વાત કરીએ તો પ્રાણીઓમાં એકસદની માટે શબ્દ વાપરવો હોય તો ઉભયલિંગી શબ્દ વાપરી શકાય છે. પ્રાણીઓમાં કયો શબ્દ વાપરી શકાય? ઉભયલિંગી. તો અહીંયા એકસદની વનસ્પતિ છે એ શબ્દ જો આપણે પ્રાણીઓ માટે વાપરીએ તો એને આપણે ઉભયલિંગી કહી શકાય. એને કેવા કહી શકાય? ઉભયલિંગી. ચર્ચા કરી નાખીએ આપણે આ એકસદની શું છે. એકસદની વનસ્પતિમાં તમે ઓલરેડી છે એ ચેપ્ટરમાં સ્ટડી કરી જ ગયા છો, વનસ્પતિમાં સપુષ્પીમાં પ્રજનન ભણ્યા ત્યારે નર પુષ્પ અને માદા પુષ્પ, નર અને માદા પ્રજનન અંગ શબ્દ વાપરીએ આપણે, નર અને માદા પ્રજનન અંગ એક જ દેહ પર આવેલા હોય, એક જ દેહ અથવા સુકાઈ પર આવેલા હોય તો એને કહેવાય એકસદની વનસ્પતિ. જો એના એક્ઝામ્પલની અંદર ચર્ચા કરો તો લીલ છે મોટાભાગની એમાં એકસદની હોય છે,
ત્યાર પછી દ્વિઅંગી વનસ્પતિ છે ઘણી ખરી, એ પણ આપણને ક્યારેક ક્યારેક એક સદનીના ફોર્મમાં જોવા મળે છે. એમાં દ્વિઅંગી વનસ્પતિ છે એ ઉભયલિંગી પણ હોય છે, એટલે કે સોરી ઉભયલિંગી શું, એની અંદર દ્વિલિંગી પણ આપણને જોવા મળે છે, એટલે કે નર અને માદા છે અલગ અલગ હોય એવું પણ બને છે દ્વિસદનીની જેમ. તો ડિપેન્ડ્સ કે આ ક્યાં પ્લાન્ટ છે, ઘણા સુકાય છે વનસ્પતિ છે એની અંદર સુકાય, એનો દેહ છે એ એક જ હોય, એક જ પ્રકારના એટલે કે નર અને માદા છે એ બે એક જ દેહ પર આવેલા હોય તો એને આપણે એક સદની તરીકે ઓળખવું હોય તો ઓળખીએ છીએ, જેના માટે આપણે શબ્દ સમસુકાય વાપરીએ છીએ. જેના માટે કયો શબ્દ વાપરી શકાય, સમસુકાય. એક સદની વનસ્પતિ સમસુકાય દેહ ધરાવે છે, આવેલા હોય છે. એક્ઝામ્પલમાં આપણે અહીંયા લખીએ છીએ સમસુકાય દેહ ધરાવે છે. કેવો દેહ ધરાવે છે, સમસુકાય દેહ. તો જેની અંદર તમને નર અને માદા બે છે એ સેમમાં જોવા મળે. અહીંયા હજી શબ્દ આપણે વાપરીએ તો ઉભયલિંગી પુષ્પ. ઉભયલિંગીમાં નર અને માદા પ્રજનન અંગ એક જ વનસ્પતિમાં હોય, સોરી એક જ પ્રાણીમાં હોય, એટલે કે શુક્રકોષ અને અંડકોષ બે એક જ સજીવમાં ઉત્પન્ન થાય. શુક્રકોષ અને અંડકોષ એક જ સજીવમાં ઉત્પન્ન થાય. પાછો ક્વેશ્ચન આવે, શું એવા કોઈ સજીવ હોય કે જેમાં શુક્રકોષ અને અંડકોષ એક જ સજીવમાં ઉત્પન્ન થાય? હા, એક્ઝામ્પલ લખી શકીએ. આની અંદર આપણે લખવું હોય તો લીચ એટલે કે જળો, અને એનાથી એ બેસ્ટ એક્ઝામ્પલ લખવું હોય તો લખી શકાય પટ્ટીકૃમિ. હજી આનાથી સારું ને આપણે જોયેલું એક્ઝામ્પલ લખવું હોય તો લખી શકીએ અળસિયું. એક્ઝામ્પલ લખી શકાય અળસિયું, કે જેમાં શુક્રકોષ અને અંડકોષ છે એ બે એક જ દેહની અંદર ઉત્પન્ન થતા જોવા મળે, જેને આપણે ઉભયલિંગી પ્રાણી તરીકે લઈએ છીએ. દ્વિસદની વનસ્પતિની વાત કરીએ અથવા તો એકલિંગી સજીવ, અહીંયા ઉભયલિંગી છે તો અહીંયા આપણે સજીવો માટે શબ્દ વાપરશું એકલિંગી. શુક્રકોષ અને અંડકોષ અલગ અલગ સજીવમાં ઉત્પન્ન થાય. દ્વિસદની વનસ્પતિમાં નર પુષ્પ અને માદા પુષ્પ અલગ અલગ વનસ્પતિ પર આવેલા હોય, અથવા તો નર પ્રજનન અંગ અને માદા પ્રજનન અંગ અલગ અલગ વનસ્પતિ દેહ પર આવેલા હોય. નર પ્રજનન અંગ અને માદા પ્રજનન અંગ અલગ અલગ દેહ પર જોવા મળે છે. અહીંયા સમસુકાય છે, અહીંયા શબ્દ વાપરીએ છીએ આપણે વિષમસુકાય. દેહ કેવો કહી શકાય, વિષમસુકાય દેહ. એકલિંગી પ્રાણીઓની અંદર શુક્રકોષ અને અંડકોષ અલગ અલગ સજીવમાં ઉત્પન્ન થાય. મનુષ્ય જેનું એક્ઝામ્પલ છે, શુક્રકોષ અને અંડકોષ અલગ અલગ સજીવમાં જોવા મળે. ત્યાર પછી લખવું હોય તો વાઘ, પ્રાઇમેટ એટલે કે વાનર. આની અંદર ઘણા એક્ઝામ્પલ લખવા હોય તો લખી શકાય છે. ઇવન વંદાનું એક્ઝામ્પલ લખવું હોય તો પણ આપણે લખી શકીએ છીએ, અને ડેટકો લખવું હોય તો પણ લખી શકાય છે. ડેટકામાં નર ડેટકો અને માદા ડેટકો બે અલગ અલગ હોય છે. નર ડેટકો છે એ અવાજ કરે છે, જ્યારે માદા ડેટકો છે અવાજ કરતો નથી. તો અહીંયા આપણે થોડા એવા વનસ્પતિ અને પ્રાણીઓ છે એના એક્ઝામ્પલની ચર્ચા કરી કે જેની અંદર આપણને લિંગ છે એના આધારે આપણે કહીએ છીએ કે એમાં જાતીયતા છે એ કેવી છે, એકસદની છે કે દ્વિસદની. આજના લેક્ચરમાં અહીંયા સુધી રાખીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે જન્યુનું વહન છે એ કરશું. થેન્ક યુ.